સંભળાવીશ આપના સૌના હૃદયમાં વસી ગયેલા એવા સરદાર વલ્લભભાઈ પટેલના ગુણ લગાવવા માગું છું. આજનો મારો વિષય છે વ્યસન, ફેશન, કુસંગ માણસની બરબાદીનું કારણ બને છે. કેટલાક માણસો કહેતા હોય છે ને, વ્યસન છોડી આપણા બસની વાત નથી, પરંતુ તેને તે ખબર હોતી નથી કે વ્યસન છોડવા માટે મજબૂત મનોબળની જરૂર પડે છે. ચાલો દર્શક મિત્રો તે પ્રસંગ નિહાળીએ. એકવાર ખેડા જિલ્લાના રાસગામમાં એક સભાને સંબોધન આપતી વખતે સરદારની ધરપકડ કરવામાં આવી. સરદારને બંધી બનાવીને સાબરમતી જેલમાં લઈ જવામાં આવ્યા. સરદારને બીડીનું વ્યસન હતું. બીડી પીધા વગર એમને ચેન ન પડે. જોકે સરદાર પોતાનો બીડી પીવાનો શોખ ખાનગીમાં જ પૂરો કરતા. પોલીસવાળા સરદારને લઈને સાબરમતી જેલમાં આવ્યા. ત્યાં જેલના દરવાજે જેલનો સુપ્રિન્ટેન્ડન્ટ મળી ગયો. સુપ્રિન્ટેન્ડન્ટ સરદારથી સારી રીતે પરિચિત હતો અને તેના કાર્યોથી પ્રભાવિત પણ હતો. સુપ્રિન્ટેન્ડન્ટને ખબર હતી કે સરદારને ધૂમ્રપાનનું વ્યસન છે, એટલે સુપ્રિન્ટેન્ડન્ટે પોતાના ખિસ્સામાં હાથ નાખીને સિગારેટનું પાકેટ કાઢ્યું અને સરદારને સિગારેટની ઓફર કરી. સરદારનું મન લલચાયું એટલે તેમણે સિગારેટ પીવા હાથ લંબાવ્યો, પણ સિગારેટના પાકેટ સુધી હાથ પહોંચે એ પહેલાં સરદારને કંઈક વિચાર આવતા હાથ પાછો ખેંચી લીધો. સુપ્રિન્ટેન્ડન્ટને નવાઈ લાગી એટલે તેમણે સરદારને પૂછ્યું, કેમ હાથ પાછો ખેંચી લીધો? તમે તો બીડી પીવો જ છો ને? સરદાર કહ્યું, હા હું બીડી પીવું છું, પરંતુ જેલમાં તમે થોડા કંઈ મને બીડી આપવાના છો. માત્ર 2 સેકન્ડમાં જ સરદારે એક મહત્વનો નિર્ણય લઈ લીધો કે જો અંગ્રેજોની ગુલામીમાંથી મારે મારા દેશને આઝાદ કરવો હોય તો હું આમ બીડીનો ગુલામ બની જાઉં એમ કેમ ચાલે? તે દિવસથી સરદારે કાયમ માટે બીડીનું વ્યસન છોડી દીધું. આ વાત આપણા સરદાર પટેલ, જે એકવાર કંઈક ધારે પછી તે ધારેલ પૂરું જ કરતા. આ પ્રસંગ કહેતા મને એક સરદાર કહેલું વાક્ય યાદ આવે છે કે જેને માટલાથી ઘડવાના પરંતુ માણસ ઘડવાના છે, તેને એક પણ પ્રકારનું વ્યસન હોવું જોઈએ નહીં. આ લોકો કહેતા મારી વાણીને વિરામ આપું છું. જો આ પ્રસંગ તમને ગમ્યો હોય તો જરૂરથી મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો